પ્રદૂષણયુક્ત વાતાવરણ અને આ ફાસ્ટ લાઈફમાં સૌથી વધારે ઘરમાં તકલીફ હોય ને તો તે છે વાળ ખરવા, અકાળે વાળ સફેદ થઈ જવા. હમણાં બીમારીના કારણે મોટી માત્રામાં એન્ટીબાયોટિક દવા લેવાથી મારા વાળ ખૂબ જ ખરી ગયા. બધાના કહેવાથી માર્કેટમાં મળતા ઘણા શેમ્પૂ અને તેલ બદલ્યા, પણ રિઝલ્ટ ઝીરો આવ્યું. ત્યાર પછી અમે બાળપણમાં ઘરે કુદરતી સામગ્રીમાંથી બનાવી અને વાપરતા હર્બલ શેમ્પૂની રીત મને યાદ આવી. મેં તે બનાવ્યું અને વાપર્યું તો માત્ર 15 દિવસમાં જ ખરતા વાળ અટકી જઈ મને આશ્ચર્યજનક પોઝિટિવ રિઝલ્ટ મળ્યું. સાથે જ 100 રૂપિયાથી ઓછી કિંમતમાં 1.5 લીટર જેટલું શેમ્પૂ બન્યું. તો મને થયું કે આ નેચરલ શેમ્પૂની રીત હું તમારી સાથે પણ શેર કરું. કુદરતી સામગ્રીમાંથી બનતા આ હર્બલ શેમ્પૂ બનાવવા માટે મેં અહીં 100 ગ્રામ સૂકા આમળા લીધા છે. જો લીલા આમળા મળે ને તો તે વાપરી શકાય છે અને સૂકા આમળાના બદલે આમળાનો પાવડર વાપરવો હોય ને તો તે પણ ચાલે. તેની સાથે 100 ગ્રામ આખા શિકાકાઈ લીધા છે. આ શિકાકાઈના બદલે શિકાકાઈ પાવડર પણ વાપરી શકાય છે. તેવી જ રીતે 100 ગ્રામ આખા સૂકા અરીઠા લઈશું. લીલા અરીઠા મળવા તો અત્યારે ખૂબ જ મુશ્કેલ છે, પણ જો તે મળે ને તો ખૂબ જ બેસ્ટ, અને ના મળે ને તો અરીઠાનો પાવડર પણ ચાલે. એન્ટીઓક્સિડન્ટ તત્વો સાથે વિટામિન A, C, D થી ભરપૂર શિકાકાઈ આયુર્વેદિક ઔષધિ અને વાળ માટે શ્રેષ્ઠ કહેવાય છે, અને માથાની ચામડી પર બળતરા દૂર કરી ચામડીનું pH લેવલ જાળવી પોષણ પાછું લાવવામાં મદદ કરે અને વાળને ચમકદાર, મજબૂત અને લીસા સિલ્કી બનાવે છે. ખોડો એટલે કે ડેન્ડ્રફની સમસ્યા પણ તે દૂર કરે છે. જ્યારે અરીઠા છે ને તે અંદરથી ગોળ બીજવાળું ગોળ વકરાદાર ફળ છે. અરીઠાને પાણીમાં લઈ હાથમાં ઘસો ને એટલે માર્કેટમાં મળતા સાબુ કે શેમ્પૂ જેવા જ નેચરલ ફીણ થાય છે. એન્ટીઓક્સિડન્ટ અને એન્ટીફંગલ ગુણ ધરાવતા અરીઠા વાળના કોઈ પણ પ્રકારના ચેપથી સુરક્ષિત રાખી વાળમાંથી જૂનો નાશ કરે છે. સાથે વાળને ખરતા અટકાવી વાળ વધારવામાં મદદરૂપ છે. આ સાથે જ વાળને તે કાળા, નરમ અને સિલ્કી બનાવે છે. અને જો વાળ નિર્જીવ થઈ ગયા હોય ને તો ખોવાયેલી ચમક પણ પાછી લાવે છે. ત્યાર પછી આમળા. વિટામિન સીથી ભરપૂર સુપરફૂડ તરીકે ઓળખાતા આમળામાં કેલ્શિયમ, કાર્બોહાઈડ્રેટ, ફાઇબર, મેંગેનીઝ, આયર્ન પણ છે. ફક્ત સ્કિન માટે જ નહીં, પણ આમળા ખરતા વાળ અને અકાળે સફેદ થતા વાળને અટકાવે છે, જેથી આમળાના અનેક તેલ અને શેમ્પૂ માર્કેટમાં મળતા થયા છે. બનાવવાની શરૂઆત. પ્રથમ અરીઠા લઈએ. એક અરીઠાને દસ્તા વડે આ રીતે ઉપરથી થોડું એવું ખાંડતા જ જુઓ, પ્રેસ કરતાં જ તે ખુલી જશે. તેમાંથી ગોળ બીજ છે ને તે અલગ પડી જશે. તો બીજને અલગ કરતા જવાના અને અરીઠાનો ઉપરનો ભાગ પણ અલગ કરતો જવાનો. આ રીતે એક પછી એક બધા અરીઠામાંથી બીજ દૂર કરતા જઈ હવે અરીઠા અને બીજ અલગ થઈ ગયા છે. હવે એ જ રીતે આખા શિકાકાઈ છે ને તો આ શિકાકાઈની સિંગને પણ આ રીતે લઈશું અને તેને દસ્તા વડે થોડું વાટતા નાના મોટા ટુકડા કરી લેવાના છે. અહીં બહુ વધારે નાના ટુકડા કરવાની કોઈ જરૂર નથી. શિકાકાઈના પણ નાના મોટા ટુકડા હવે થઈ ગયા છે. તો હવે શેમ્પૂ બનાવવાની શરૂઆત કરીએ, જેના માટે મેં લોખંડની કઢાઈ લીધી છે. અને હા, શેમ્પૂ બનાવવા માટે મોટી અને પહોળી જ કઢાઈ લેવાની, પણ જો લોખંડની કઢાઈ ના હોય ને તો સાદી કઢાઈ પણ વાપરી શકાય છે. કઢાઈમાં પ્રથમ બીજ કાઢેલા અરીઠા ઉમેરશું. ત્યાર પછી તેમાં શિકાકાઈના ટુકડા અને આમળાના ટુકડા પણ ઉમેરી દેવાના છે. સાથે જ ફક્ત 1 ટીસ્પૂન જેટલી સૂકી મેથી દાણા ઉમેરશું. ખૂબ જ ગુણો ધરાવતા મેથી દાણા છે ને તે કુદરતી કન્ડિશનર છે, જે વાળને ખરતા અટકાવી દે છે અને કુદરતી રીતે કન્ડિશનર કરે છે, જેથી આ શેમ્પૂનો ઉપયોગ કર્યા પછી અલગથી કન્ડિશનર વાપરવાની કોઈ જરૂર રહેતી નથી. હવે સાથે તેમાં 1.5 લીટર જેટલું પાણી ઉમેરી દેવાનું છે. ત્યાર પછી ગેસની મીડિયમ ફ્લેમ પર આ કઢાઈ ગેસ પર રાખી દઈશું અને હવે આ મિશ્રણને ઉકળવા દેવાનું છે. સહેજ એવું મિક્સ પણ કરી લઈએ. અહીં લગભગ 4 થી 5 મિનિટમાં મિશ્રણ ઉકળવાની શરૂઆત થઈ ગઈ છે અને અરીઠાને કારણે આ મિશ્રણમાં કુદરતી ફીણ પણ આવવા લાગ્યા છે. તો વચ્ચે વચ્ચે એક વખત ચમચો ચલાવી લઈએ અને ગેસની ફ્લેમ મીડિયમમાંથી લો કરી આ મિશ્રણને સતત ઉકાળશું. આજે આપણે આ નેચરલ શેમ્પૂ બ્લેક કલરનું બનાવવું છે, માટે મેં લોખંડની કઢાઈ વાપરી છે. અને તમે જોઈ શકો છો કે નેચરલ લોખંડના કલરથી આ ઉકળતો મિશ્રણનો કલર પણ બ્લેક આવી ગયો છે. જો સાદી કઢાઈમાં આ શેમ્પૂ બનાવશો ને તો નેચરલ બ્રાઉન કલરનું આ શેમ્પૂ બનશે. પણ બંનેમાંથી કોઈ પણ રીતે બનાવો, શેમ્પૂના ગુણો તો એક જ સરખા રહેવાના છે. અહીં જો ઉકળવા સમયે પાણી બળી જાય અને પ્રમાણમાં ઓછું લાગે ને તો પાણી ઉમેરતું જવાનું. મેં પણ વધારે 1/2 લીટર જેટલું પાણી ઉમેર્યું છે. અહીં લગભગ બધું ઉકળતા અડધી કલાક જેવો સમય થયો છે. હવે ઉકળતા મિશ્રણમાંથી અરીઠાને કાઢી ચેક કરતા જુઓ. બસ અરીઠા ઉકળી અને એકદમ સોફ્ટ થઈ ગયા છે અને આમળા અને શિકાકાઈ પણ ઉકળીને સોફ્ટ થઈ જ ગયા હશે. આ સમયે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને કઢાઈને ગેસ પરથી નીચે ઉતારી સ્ટેન્ડ પર મિશ્રણ સાવ ઠંડુ થવા દેવાનું છે.
અહીં લગભગ 4 કલાક ઠંડુ થયા પછી મિશ્રણ હવે સાવ ઠંડુ થઈ ગયું છે અને હાથ વડે અડકી શકાય છે. બસ મિશ્રણ આવું ઠંડુ થઈ જાય ને એટલે હાથ વડે આ મિશ્રણમાં રહેલા અરીઠા, આમળા અને શિકાકાઈને મસળવાના છે. આ રીતે ઉકળેલા મિશ્રણમાંથી બધું જ મસળવાથી સોફ્ટ થઈ ગયેલા અરીઠા, આમળા, શિકાકાઈના બધા તત્વો ઉકાળેલા પાણીમાં મિક્સ થઈ જશે અને મિશ્રણ છે ને તે થીક તૈયાર થઈ જશે. બધું મસળતા તમે જોઈ શકો છો કે લોખંડની કઢાઈમાં જ બધું બનાવેલું હોવાથી નેચરલ બ્લેક કલરનું આ મિશ્રણ બન્યું છે. સાથે ઉપરની તરફ ફીણા એટલે કે બબલ્સ પણ આવી રહ્યા છે, જે અરીઠાના કારણે છે. આ પ્રોસિજર થોડી કડાકૂડવાળી છે. આપણે બધા અરીઠા, આમળા, શિકાકાઈ અને મેથીના ગુણો તો જાણીએ જ છીએ, પરંતુ કડાકૂડવાળી આ પ્રોસિજરના કારણે આપણે આ શેમ્પૂ ઘરે નથી બનાવતા હોતા. પણ માત્ર આટલી જ પ્રોસિજર કરી અને ઘરે એકદમ ઓછા ખર્ચામાં 1.5 લીટર જેટલું શેમ્પૂ બનાવી શકાય છે. આ બધું ત્યાં સુધી મસળવાનું છે કે જ્યાં સુધી ઉકાળેલી બધી સામગ્રીમાંથી તેમાં રહેલા તત્વો એટલે કે કસ છે ને તે નીકળી જાય અને ફક્ત છોડા જ રહે. આ રીતે લગભગ મેં 15 મિનિટ સુધી બધું મસળ્યું છે. હવે એક તપેલી ઉપર મોટી ગળણી રાખી બનાવેલા મિશ્રણને આ રીતે સમાઈને એટલું મિશ્રણ ઉમેરી દઈ તે ચલાવતા જઈ અને ગાળી લેવાનું છે. ધીમે ધીમે આ રીતે ચમચા વડે મસળતા તુરંત જ બધું ગળાઈ જશે અને નીચે તરફ એકદમ ઘાટું લિક્વિડ મળશે. ઉપર તરફ રહી ગયેલા અરીઠા, આમળા, શિકાકાઈના છોડાને હજુ આપણે પોળા વાસણમાં કાઢી લઈશું, કારણ કે હજી તેનો ઉપયોગ કરવાનો છે. ધીમે ધીમે આ રીતે બધું મિશ્રણ ગળણીમાં ઉમેરતું જવાનું અને મિક્સ કરી અને ગાળતા જઈશું, જેથી નીચે મળતું એકદમ થીક મિશ્રણ છે ને એ સ્ટીકી અને ફીણાવાળું મળશે. એ તમને જોઈને જ ખ્યાલ આવી જશે કે આ શેમ્પૂ છે ને તે કેટલું સ્ટીકી બન્યું હશે. બધું મિશ્રણ એક વખત ગળાઈ જાય ને પછી બાકી રહેલા છોડામાં લગભગ વધારે 1/2 લીટર ઠંડુ પાણી ઉમેરી દઈશું અને ત્યાર પછી ફરીથી હાથ વડે પાણીમાં અરીઠા, આમળા અને શિકાકાઈના છોડાને મસળી લેવાના છે, કારણ કે હજી આ બધી સામગ્રીમાં તેના થોડા એવા ગુણો તો સમાયેલા જ હોય છે, જેથી બધા તત્વોનો આપણે પૂરેપૂરો ઉપયોગ કરી શકીએ. અહીં તમે જોઈ શકો છો કે ફીણા પણ કેટલા બધા સરસ વળ્યા છે. બસ થોડું એવું મિક્સ કર્યા પછી આ મિશ્રણને ફરીથી ગળણીમાં ઉમેરી અને ગાળી લઈશું. ઉપરથી થોડું એવું મિક્સ કરતા જઈ અને પ્રેસ કરી લઈશું. આ રીતે બધું પ્રેસ કરી અને નિતાર્યા પછી જુઓ આ 1.5 લીટરના માપની તપેલી આખી ભરાઈ ગઈ છે અને આ શેમ્પૂ બનાવવામાં આપણે બધી નેચરલ સામગ્રીનો ઉપયોગ કર્યો છે. પણ તમને થશે કે શેમ્પૂ તો બની ગયું, પણ શેમ્પૂની થિકનેસ અને તેની સ્ટીકીનેસ કેવી છે તે પણ હું તમને આગળ બતાવીશ. પણ તે પહેલાં કોઈ પણ કેમિકલનો યુઝ કર્યા વગર આ બનેલા નેચરલ શેમ્પૂને સ્ટોર કેમ કરવાનું તે પણ જોઈ લઈએ. અહીં મેં 1 લીટરની એક બોટલ લીધી છે, તો પ્રથમ આ બોટલ આખી જ બનેલા શેમ્પૂ વડે ભરી લઈશું. તમને થશે કે આ રીતે બનાવેલું શેમ્પૂ લાંબા સમય સુધી સાચવી શકાશે કે નહીં, તો હા, આ રીતે બનાવેલું શેમ્પૂ છે ને એરટાઇટ બોટલમાં ભરી અને રાખી દો ને તો 3 થી 4 મહિના સુધી એવું સારું રહે છે. અહીં 1 લીટરની બોટલ આખી ભરાઈ ગઈ છે અને હજી પણ બનાવેલું શેમ્પૂ વધ્યું છે, તો 1/2 લીટરની બોટલ લીધી છે. હવે વધેલું શેમ્પૂ આ બીજી બોટલમાં પણ ઉમેરી દેવાનું છે. અહીં જુઓ આ બોટલ પણ આખી બોટલમાં થોડી એવી બાકી રહે ને તેટલી ભરાઈ ગઈ છે. તો હવે સહેજ એવું ઠંડુ પાણી તપેલીમાં ઉમેરી અને મિક્સ કરી તે પણ બોટલમાં ઉમેરી દઈશું. હવે બોટલનું ઢાંકણ ઢાંકી દઈએ. અહીં આપણે જોયું કે 1.5 લીટર જેટલું શેમ્પૂ બન્યું છે અને અહીં વપરાયેલી બધી વસ્તુની ટોટલ કિંમત ગણો ને તો 95 રૂપિયા, એટલે કે 100 રૂપિયાથી પણ ઓછી થઈ છે. કોઈ પણ આર્ટિફિશિયલ ફ્લેવર, કલર કે પછી કેમિકલ વગર આ શેમ્પૂ બની અને તૈયાર થયું છે. હવે આ શેમ્પૂમાં રેડીમેડ મળતા શેમ્પૂ જેવી સ્ટીકીનેસ છે કે નહીં તે પણ જોઈ લઈએ અને આ શેમ્પૂ કેમ વાપરવું ને તે પણ જોઈએ. જેના માટે બનાવેલા શેમ્પૂમાંથી રેડીમેડ શેમ્પૂમાંથી જેટલું શેમ્પૂ એટલે કે એક વોશ માટે આપણે વાપરવા માટે લઈએ ને તેટલું શેમ્પૂ હાથમાં લઈશું. જુઓ હાથમાં થોડા એવા ફીણા સાથે બંને હાથ એકદમ સ્ટીકી થઈ ગયા છે. બસ આ રીતે બંને હાથમાં થોડું લઈ અને મસળતા આ વાળમાં શેમ્પૂ લગાવી અને 5 મિનિટ સુધી ઘસવાનું. કુદરતી સામગ્રીમાંથી બનેલા હોવાથી આ શેમ્પૂમાં થોડા ઓછા ફીણા થશે, પરંતુ નેચરલ સ્ટીકીનેસથી વાળ એકદમ સરસ સાફ થઈ જશે. ત્યાર પછી ચોખ્ખા પાણી વડે વાળ સાફ કરી લેવાના. વીકમાં 2 વખત આ રીતે શેમ્પૂ વાપરશો ને તો 15 થી 20 દિવસમાં વાળ ખરતા બંધ થઈ જશે અને નિર્જીવ વાળ એકદમ સજીવ થઈ શાઇનિંગ યુક્ત અને સિલ્કી થઈ જશે. ફ્રેન્ડ્સ, આજે તો આ નેચરલ હર્બલ શેમ્પૂ બનાવવાની રીતનો વિડીયો
મેં મારા પોતાના સારા અનુભવ પરથી બનાવી અને શેર કર્યો છે. તો આ વિડીયો જોઈ થોડી મહેનત થતી હોવા છતાં આ હર્બલ શેમ્પૂ જરૂરથી બનાવજો અને બનાવી પછી કહેજો કે તમને આ વિડીયો કેવો લાગ્યો. તમને જો આ વિડીયો ખરેખર ઉપયોગી લાગ્યો હોય ને તો લાઈક કરી અને શેર કરજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને તેની સાથે જ અમારા ફેસબુક પેજને લાઈક કરી અને ફોલો કરજો, જેથી આવનારા અનેક ઉપયોગી વિડીયોના અપડેટ્સ તમને તુરંત જ મળે. ફરી મળશું ઉપયોગી વિડીયો સાથે. ત્યાં સુધી આવજો.